કચ્છ એક અલૌકિક અને અગોચર પ્રદેશ છે. કચ્છનું રણ એક વિશાળ અને વૈવિધ્યસભર કુદરતી સંપદા છે અને તેમાં વિવિધ પ્રકારના વન્યજીવોનું ઘર છે. છારીધન વિસ્તાર એ કચ્છના રણનો એક નાનો વિસ્તાર છે, જે પ્રવાસી પક્ષીઓ માટે એક મહત્વપૂર્ણ પ્રજનન અને રહેઠાણનું સ્થળ છે. દર વર્ષે આ વિસ્તારમાં હજારો પ્રવાસી પક્ષીઓ આવે છે. કચ્છના રણ વિકાસના દબાણ હેઠળ છે. કેટલાક લોકો છારીધન વિસ્તારમાં વિકાસના કામો કરવા માંગે છે, જે પક્ષીઓના સંરક્ષણને ખતરો ઊભો કરશે. પક્ષીઓના સંરક્ષણ માટે છારીધન વિસ્તારને મૂળ સ્વરૂપમાં રહેવા દેવો જોઈએ. આ વિસ્તારને વિકાસ માટે ખુલ્લો મૂકવાથી પક્ષીઓના પ્રજનન અને રહેઠાણને નુકસાન થઈ શકે છે. કચ્છના લોકોને એક વિનંતી કરવા માંગુ છું. બધા એકજૂટ થઈ આવા વિકાસના કામો પર સવાલ ઊભા કરવા જોઈએ અને છારીધનને મૂળ સ્વરૂપમાં રહેવા માટે આવા સવાલો ઊભા કરવા બહુ જરૂરી છે. આપ બધાને એક વિનંતી છે, આ રીલને ખૂબ શેર કરો અને દરેક કચ્છના લોકો સુધી પહોંચાડો, એવી મારી દિલની ઈચ્છા છે.